નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સ્વાગત છે તમારું એજ્યુકેશન ઇન ગુજરાતી ચેનલ પર. આજનો આપણો ટોપિક છે ધોરણ 8 વિષય સામાજિક વિજ્ઞાન, તેમાં ચેપ્ટર 14 ખંડ પરિચય આફ્રિકા અને એશિયા. તેમાં જોઈએ આફ્રિકા. તેમાં પ્રશ્ન પહેલો છે કે નીચે દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચા વિકલ્પ શોધી તેમનો ક્રમશઃ પ્રશ્નને સામેના કોષ્ટકમાં લખવું. તેમાં પહેલું છે કે આફ્રિકા ખંડનો મોટાભાગનો પ્રદેશ કયા કટિબંધમાં આવેલો છે. તેમાં આવશે બી ઉષ્ણ કટિબંધમાં. બી આફ્રિકાની લગભગ મધ્યમાંથી કયો અક્ષાંશ વૃત્ત પસાર થાય છે. તેમાં આવશે એ વિષુવવૃત્ત. 3 18મી સદીના અંત સુધી કયો ખંડ અંધારિયા ખંડ તરીકે ઓળખાતો હતો. તેમાં આવશે સી આફ્રિકા. 4 વાનરથી માનવ સુધીની યાત્રાને ખૂટતી કડી કઈ નદીના તટ પરથી મળી આવી છે. તેમાં આવશે સી નાઇલ. 5 વાસ્કો દ ગામાએ કઈ સાલમાં યુરોપથી ભારત આવવાનો જળમાર્ગ શોધ્યો હતો. તેમાં આવશે ડી ઈસવીસન 1498. 6 આફ્રિકાનો જમીન વિસ્તાર વિશ્વના જમીન વિસ્તારના કેટલા ટકા જેટલો છે. તેમાં આવશે એ 20%. 7 આફ્રિકાનું ભૂપૃષ્ઠ મોટાભાગે શાનું બનેલું છે. તેમાં આવશે ડી ઉચ્ચ પ્રદેશોનું. 8 આફ્રિકા વિસ્તારની દ્રષ્ટિએ બધા ખંડોમાં કયા સ્થાને છે. તેમાં આવશે બી 9 એટલાસ પર્વતની હારમાળા આફ્રિકાના કયા ભાગમાંથી આવેલી છે. તેમાં આવશે સી વાયવ્ય. 10 આફ્રિકામાં કયો પર્વત સૌથી ઊંચો છે. તેમાં આવશે સી કિલિમાંજારો. 11 કિલિમાંજારો પર્વત કયા અક્ષાંશ વૃત્તની નજીક છે. તેમાં આવશે એ વિષુવવૃત્ત. 12 ઇથિયોપિયાના ઉચ્ચ પ્રદેશની ઊંચાઈ કેટલી છે. તેમાં આવશે સી 3050 મીટર. 13 આફ્રિકાના ઉત્તર ભાગમાં કયો રણ પ્રદેશ આવેલો છે. તેમાં આવશે બી સહારા. 14 આફ્રિકાની કઈ નદી વિશ્વમાં સૌથી લાંબી નદી છે. તેમાં આવશે સી નાઇલ. 15 નાઇલ નદી કયા સમુદ્રને મળે છે. તેમાં આવશે સી ભૂમધ્ય સમુદ્રને. 16 આફ્રિકા ખંડમાં કયા પ્રકારના જંગલો આવેલા છે. ડી વિષુવવૃત્તીય જંગલો. 17 આફ્રિકામાં કયું સરોવર મોટું છે. એમાં આવશે સી વિક્ટોરિયા. 18 વિશ્વમાં કયું સરોવર મીઠા પાણીના સૌથી લાંબુ સરોવર છે. તેમાં આવશે એ ટાંગાન્યાકા. 19 ભૂમધ્ય સમુદ્રની આબોહવાવાળા પ્રદેશોમાં મોટાભાગે કઈ ઋતુમાં વરસાદ પડે છે. તેમાં આવશે ડી શિયાળામાં. 20 આફ્રિકાનો વિશ્વવિખ્યાત વિક્ટોરિયા ધોધ કઈ નદી પર આવેલો છે. તેમાં આવશે બી ઝામ્બેઝી. 21 આફ્રિકાના કયા ટાપુને લવિંગનો ટાપુ કહે છે. તેમાં આવશે સી ઝાન્ઝીબારને. 22 ઇજિપ્તના દક્ષિણ ભાગમાંથી કયું અક્ષાંશ વૃત્ત પસાર થાય છે. તેમાં આવશે બી કર્કવૃત્ત. 23 ઇજિપ્તનો મુખ્ય પાક કયો છે. તેમાં આવશે એ કપાસ. 24 કયું શહેર ઇજિપ્તનું પાટનગર છે. તેમાં આવશે બી કેરો. કાહિરા પણ કહેવામાં આવે છે. 25 આફ્રિકા ખંડનો સૌથી વિકસિત દેશ કયો છે. તેમાં આવશે ડી દક્ષિણ આફ્રિકા. 26 કયું શહેર દક્ષિણ આફ્રિકાની રાજધાની છે. તેમાં આવશે બી પ્રિટોરિયા. પ્રશ્ન બીજો, યોગ્ય શબ્દો કે અંકો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. તેમાં પહેલું છે વિશ્વના બધા ખંડોમાં વિસ્તારની દ્રષ્ટિએ આફ્રિકા બીજા નંબરનો મોટો દેશ છે. બીજું, આફ્રિકાનો મોટાભાગનો વિસ્તાર ઉષ્ણકટિબંધમાં આવેલો છે. 3 18મી સદીના અંત સુધીમાં આફ્રિકા અંધારિયા ખંડ તરીકે ઓળખાતો હતો. અને 4 આફ્રિકા ખંડ પશ્ચિમ ગોળાર્ધમાં આવેલો છે. 5 આફ્રિકા ખંડ આશરે 30,000 કિમી જેટલો દરિયા કિનારો ધરાવે છે. 6 આફ્રિકા અને યુરોપની વચ્ચે ભૂમધ્ય સમુદ્ર આવેલું છે. 7 આફ્રિકાની ઈશાન દિશામાં આફ્રિકા અને એશિયાની વચ્ચે રાત સમુદ્ર આવેલો છે. 8 આફ્રિકાની પૂર્વમાં હિન્દ મહાસાગર આવેલો છે. 9 આફ્રિકાની પશ્ચિમે એટલાન્ટિક મહાસાગર આવેલો છે. 10 આફ્રિકાનું ભૂપૃષ્ઠ મોટાભાગે ઉચ્ચ પ્રદેશોનું બનેલું છે. અને 11 આફ્રિકાના વાયવ્ય ભાગમાં એટલાસ પર્વત આવેલો છે. 12 ખાલી જગ્યા આફ્રિકાનો સૌથી ઊંચો પર્વત કિલિમાંજારો છે. 13 આફ્રિકામાં સૌથી ઊંચો ઇથિપોયાના ઉચ્ચ પ્રદેશો 3050 મીટરની ઊંચાઈ ધરાવે છે. 14 આફ્રિકાના
ઉત્તર ભાગમાં સહારાનો રણ પ્રદેશ આવેલો છે. 15 આફ્રિકાની નાઇલ નદી દુનિયાની સૌથી લાંબી નદી છે. 16 આફ્રિકામાં મુખ્યત્વે વિષુવવૃત્તીય જંગલો છે. 17 ભૂમધ્ય સમુદ્રના કિનારાના પ્રદેશોમાં શિયાળામાં વરસાદ પડે છે. 18 ઝાન્ઝીબારને લવિંગનો ટાપુ કહે છે. 19 ઇજિપ્ત દેશ તેના પ્રાચીન પિરામિડ અને સ્ફિંક્સ માટે જાણીતો છે. 20મું ઇજિપ્તની સુએઝ નહેર દ્વારા યુરોપ અને એશિયા ઘણા નજીક આવી ગયા છે. 21મું કાહિરા એટલે કે કેરો ઇજિપ્તનું પાટનગર અને ઔદ્યોગિક શહેર છે. 23મું આફ્રિકાનો સૌથી વધુ વિકસિત દેશ દક્ષિણ આફ્રિકા છે. 24મું ઈસવીસન 1867માં દક્ષિણ આફ્રિકામાં વાલ નદીના વિસ્તારોમાં સોના અને હીરાની ખાણો આવેલી છે. ત્રીજો પ્રશ્ન જોઈએ કે નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે સાચાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. તેમાં પહેલું છે કે આફ્રિકા ખંડનો 2/3 ભાગ ઉત્તર ગોળાર્ધમાં આવેલો છે. આ વિધાન સાચું છે. બીજું, વિષુવવૃત્તીય આફ્રિકા ખંડના 2 સરખા ભાગ છે. આ વિધાન ખોટું છે. ત્રીજું, આફ્રિકાનો બહુ મોટા ભાગનો પ્રદેશ ઉષ્ણકટિબંધમાં છે. આ વિધાન સાચું છે. ચોથું, આફ્રિકા ખંડ પશ્ચિમ ગોળાર્ધમાં આવેલું છે. આ વિધાન સાચું છે. 5મું, કિલિમાંજારો આફ્રિકાનો સૌથી ઊંચો પર્વત છે. આ વિધાન સાચું છે. 6ઠું, કોંગો નદી આફ્રિકાની સૌથી લાંબી નદી છે. આ વિધાન ખોટું છે. 7મું, ઇજિપ્તની મહાન સંસ્કૃતિ નાઇલ નદીને કિનારે વિકસી હતી. આ વિધાન સાચું છે. 4ઠું, બંધબેસતા જોડકા રચો. તેમાં જઈએ પહેલું વિક્ટોરિયા, તેમાં આવશે 3જું ધોધ. 2જું એટલાસ, તેમાં આવશે 5મું પર્વત. 3જું ઇથિપોયા, તેમાં આવશે પહેલું ઉચ્ચ પ્રદેશ. 4ઠું નાઇઝર, તેમાં આવશે બીજા ક્રમનું નદી. જોઈએ પ્રશ્ન 2જું, જોડકા, તેમાં પહેલું છે કોંગાના કિનારા, તેમાં આવશે પિગમી. 2જું કાલાહારીનું રણ, તેમાં આવશે પહેલું બુશમેન. 3જું કેન્યા, તેમાં આવશે 5મું બાંટું. અને 4ઠું ઇજિપ્ત, તેમાં આવશે 2જું ફેલ્લા. હવે આપણે પ્રશ્ન 5મો જોઈએ કે નીચેના પ્રશ્નના ઉત્તર 1-2 વાક્યમાં લખો. તેમાં પહેલું છે, કયા ભૂમિખંડ પરથી 3 મુખ્ય અક્ષાંશ ઋતુઓ પસાર થાય છે? તેમાં જવાબ જોઈએ કે આફ્રિકા ખંડ પરથી કર્કવૃત, વિષુવવૃત અને મકરવૃત એ 3 મુખ્ય અક્ષાંશ ઋતુઓ પસાર થાય છે. બીજું, આફ્રિકા ખંડ અને યુરોપ ખંડ કઈ સામુદ્ર ધુનીથી જુદા પડે છે? તેમાં જોઈએ કે આફ્રિકા ખંડ અને યુરોપ ખંડને જિબ્રાલ્ટરને સમુદ્ર ધુની જુદા પાડે છે. 3જું, એશિયા અને આફ્રિકાને કયા પ્રદેશથી જુદા કરી શકાય? તેમાં જવાબ આવશે, એશિયા અને આફ્રિકાને ઇજિપ્તમાં આવેલી સિનાઈના દ્વિકલ્પથી જુદા કરી શકાય. 4ઠું, વાયવ્ય આફ્રિકામાં કયા પર્વતની હારમાળા આવેલી છે? તેમાં આવશે, વાયવ્ય આફ્રિકામાં એટલાસ પર્વતની હારમાળાઓ આવેલી છે. 5મું, આફ્રિકા ખંડની આસપાસ કયા કયા સમુદ્રો આવેલા છે? તેમાં જોઈએ કે આફ્રિકા ખંડની આસપાસ ભૂમધ્ય સમુદ્ર, ઈશાન નળાકાર સમુદ્ર આવેલા છે. 6ઠું, આફ્રિકા ખંડની આસપાસ કયા કયા મહાસાગરો આવેલા છે? તેમાં જોઈએ આફ્રિકા ખંડની આસપાસ પૂર્વમાં હિન્દ મહાસાગર અને પશ્ચિમમાં એટલાન્ટિક મહાસાગર આવેલા છે. 7મું, કિલિમાંજારો પર્વત વિષુવવૃત્તની નજીક હોવા છતાં તેના શિખરો કેમ હંમેશા બરફથી છવાયેલા રહે છે? તેમાં આવશે, કિલિમાંજારોની ઊંચાઈ 5,895 મીટર છે અને તેની આટલી ઊંચાઈને લીધે વિષુવવૃત્તની નજીક હોવા છતાં તેના શિખરો હંમેશા બરફથી છવાયેલા રહે છે. 8મું, આફ્રિકા ખંડના ઉત્તર ભાગમાં કયો રણ પ્રદેશ આવેલો છે? તેનો વિસ્તાર કેટલા ચોરસ કિમી છે? તેમાં જોઈએ કે આફ્રિકા ખંડના ઉત્તર ભાગમાં 90,65,000 ચોરસ કિમીનો વિસ્તાર ધરાવતો સહારાનો વિશાળ રણ પ્રદેશ આવેલો છે. 9મું, વિશ્વની લાંબી ફાટખીણ કઈ છે અને તેમાં ક્યાં 3 સરોવરો રચાય છે? તેમાં જોઈએ કે પૂર્વ આફ્રિકામાં વિશ્વની સૌથી લાંબી ફાટખીણો છે, જેમાં ટાંગેનિકા, મલાવી, તુર્કાના અને રુડોલ્ફ સરોવર રચાયેલા છે. 10મું, દુનિયાની સૌથી લાંબી નદી કઈ છે અને તેની લંબાઈ કેટલી છે? તો તેમાં આવશે કે નાઇલ છે તે દુનિયાની સૌથી લાંબી નદી છે અને તેની લંબાઈ 6,436 કિમી છે. 11, નાઇલ નદી કયા કયા દેશોમાં થઈને વહે છે? તેમાં આવશે, નાઇલ નદી ટાંગાન્યા, યુગાન્ડા, ઇથિયોપિયા, સુદાન અને ઇજિપ્તમાં થઈને વહે છે. ત્યારબાદ જોઈએ 12મું છે કે વિષુવવૃત્તીય જંગલોમાં કયા કયા વૃક્ષો થાય છે? તેમાં આવશે, વિષુવવૃત્તીય જંગલોમાં મહોગની, અગ્નુસ, લોહવુડ, રોઝવુડ, આર્યનવુડ, રબર, સિકોના અને વાંસના વૃક્ષો આ મળે છે. તેનો પ્રશ્ન ઉષ્ણકટિબંધના
ઘાસના મેદાનો કયા નામે ઓળખાય છે? તો જે ઉષ્ણકટિબંધના ઘાસના મેદાનો સવાના નામે ઓળખાય છે. ચૌદ, ભૂમધ્ય સમુદ્રના કિનારાના વિસ્તારોમાં કયા કયા ફળ થાય છે? તેમાં આવશે ભૂમધ્ય સમુદ્રના કિનારાના વિસ્તારોમાંથી નારંગી, લીંબુ, પીચ, દ્રાક્ષ વગેરે ખાટા મીઠા ફળોની ખેતી થાય છે. પંદરમું છે, ઇજિપ્ત કઈ બાબતો માટે જગ વિખ્યાત છે? તેમાં આવશે ઇજિપ્ત તેના પિરામિડો અને રિફર્સ માટે જગ વિખ્યાત છે. સોળમું, દક્ષિણ આફ્રિકા દેશ ક્યાં આવેલો છે? તેમાં જોઈએ દક્ષિણ ખંડની છે કે દક્ષિણ ગોળાર્ધમાં સમશીતોષ્ણ કટિબંધમાં આવેલો છે. સત્તરમું, દક્ષિણ આફ્રિકાના અર્થતંત્રમાં સાથે ઝડપી પરિવર્તન આવ્યું? તેમાં આવશે ઈસવીસન 1867માં વાલ નદીના વિસ્તારમાં હીરા અને સોનાની ખાણો મળી આવતા તેના અર્થતંત્રમાં પરિવર્તન આવ્યું. અઢારમું, દક્ષિણ આફ્રિકાના મુખ્ય શહેરો ક્યાં ક્યાં છે? તેમાં આવશે જોહાનિસબર્ગ, ડર્બન દક્ષિણ આફ્રિકાના મુખ્ય શહેરો છે. છઠ્ઠું, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર લખો. તેમાં જોઈએ કે આફ્રિકા ખંડની વનસ્પતિની વિવિધતા કઈ કઈ છે? તેમાં આવશે આફ્રિકામાં આબોહવા અને વરસાદની વિવિધતા છે તે પ્રમાણે વનસ્પતિ જીવનમાં પણ વિવિધતાઓ જોવા મળે છે. ખંડમાં મુખ્યત્વે વિષુવવૃત્તીય જંગલોના કારણે ગરમ અને ભેજવાળી તથા રોગીપટ આબોહવાના કારણે મોહનગી, અબનુસ, લોકવુડ, રોઝવુડ, આર્યનવુડ, રબળ, સિંકોના તથા વાંસના વૃક્ષો જ જોવા મળે છે. ઉત્તરના ભાગમાં વરસાદની માત્રા ઘટતા સવાના પ્રકારના ઘાસના મેદાનો જોવા મળે છે. તો સહારાના રણમાં છૂટી છવાયેલી કાંટાળી વનસ્પતિ, થોર, બોરડી, ખજૂરી જોવા મળે છે. અને ભૂમધ્ય સમુદ્ર કિનારાના વિસ્તારમાં શિયાળામાં વરસાદના કારણે અહીં ખાટા મીઠા ફળોની ખેતી થાય છે, જેમાં નારંગી, લીંબુ, પીચ, દ્રાક્ષ વગેરેનો સમાવેશ થાય છે. આપણે સાતમો પ્રશ્ન જોઈએ કે નીચેના પ્રશ્નોનો સવિસ્તાર ઉત્તર લખો. તેમાં જોઈએ કે આફ્રિકા ખંડના ભૂપૃષ્ઠની વિશેષતાઓ કઈ કઈ છે? તેમાં જોઈએ કે આફ્રિકાનું ભૂપૃષ્ઠ મોટાભાગે ઉચ્ચ પ્રદેશનું બનેલું છે, જેમાં ઇથિયોપિયાનો ઉચ્ચ પ્રદેશ સૌથી ઊંચો 3050 મીટર, દક્ષિણમાં સરેરાશ 915 મીટર વધુ ઊંચા ઉચ્ચ પ્રદેશો આવેલા છે. આફ્રિકાના વાયુવ્ય ભાગમાં એટલાસ પર્વતની હારમાળા આવેલી છે, જેમાં એટલાસ સૌથી ઊંચો પર્વત છે. એની ઊંચાઈ 3925 મીટર છે. પૂર્વ આફ્રિકાની ગિરિમાળામાં સૌથી ઊંચો પર્વત કિલિમાંજારો છે, જેની ઊંચાઈ 5895 મીટર છે. આ પર્વત વિષુવવૃત્તની નજીક હોવા છતાં તેના શિખરો ઊંચાઈને કારણે બરફથી છવાયેલા રહે છે. ખંડના ઉત્તર ભાગમાં સહારાનો વિશાળ રણ પ્રદેશ આવેલો છે, જે 9,65,000 ચોરસ કિમી જેટલો વિસ્તાર ધરાવે છે. આ વિસ્તાર ખડખાળ ઉચ્ચ પ્રદેશોથી સભર છે અને પૂર્વ આફ્રિકામાં પૃથ્વીની હિલચાલને કારણે લગભગ 7,200 કિમી લાંબી ફાટખીણની રચનાઓ થઈ છે. અને આ ફાટખીણ વિશ્વથી સૌથી લાંબી ફાટખીણ છે અને તેમાં પાણી ભરાવાથી ટાંગાનિકા, મલાવી, તુર્કાના સરોવર રચાયો છે. હવે આપણે જોઈએ એશિયા. તેમાં પહેલો પ્રશ્ન છે કે નીચે દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેમનો ક્રમ અક્ષર પ્રશ્નની સામેના કોષ્ટકમાં લખો. તેમાં પહેલું છે, વસ્તી અને કદની દ્રષ્ટિએ દુનિયાનો સૌથી મોટો ખંડ કયો છે? તેમાં આવશે એશિયા. બીજું, એશિયાની દક્ષિણે કયો મહાસાગર આવેલો છે? તેમાં આવશે હિંદ મહાસાગર. ત્રીજું, એશિયાની પૂર્વમાં કયો મહાસાગર આવેલો છે? તેમાં આવશે પેસિફિક મહાસાગર. ચોથું, કઈ સમુદ્રધુની એશિયા અને ઉત્તર અમેરિકાને જુદો પાડે છે? તેમાં આવશે બેરિંગની. પાંચમું, એશિયાનો કયો પર્વત દુનિયાનો સૌથી ઊંચો પર્વત છે? તેમાં આવશે હિમાલય. છઠ્ઠું, એશિયાના કયો ઉચ્ચ પ્રદેશ વિશ્વમાં ઉચ્ચ પ્રદેશોમાં સૌથી ઊંચો અને વિશાળ છે? તેમાં આવશે તિબેટનો. સાતમું, નીચેના પૈકી કયો રણ ઠંડુ રણ છે? તેમાં આવશે ગોબીનું રણ. આઠમું, નીચેના પૈકી કયા સ્થળે દુનિયાનો સૌથી વધુ વરસાદ પડે છે? તેમાં આવશે મોસિનરમાં. નવમું, નીચેના પૈકી કયા શહેરમાં દુનિયાની સૌથી વધારે ગરમી પડે છે? તેમાં આવશે જેકોબાબાદમાં. દસમું, દુનિયામાં સૌથી વધારે ઠંડી કયા શહેરમાં પડે છે? તેમાં આવશે વર્ખોયાન્સ્કમાં. અગિયારમું, એશિયાની સૌથી લાંબી નદી કઈ છે? તેમાં આવશે યાંગસે. બારમું, કયો સરોવર દુનિયામાં સૌથી મોટું સરોવર છે? તેમાં આવશે કાસ્પિયન સમુદ્ર. તેર, એશિયાનું કયું સરોવર દુનિયાનું સૌથી ઊંડું સરોવર છે? તેમાં આવશે બાઈકાલ.
14મું નીચેના પૈકી કયું સરોવર સૌથી વધુ ક્ષારતા ધરાવે છે? તેમાં આવશે બી મૃત. 15 લીના નદી કયા મહાસાગરને મળે છે? તેમાં આવશે બી આર્કટિક. 16મું જોઈએ, ગંગા નદી કયા મહાસાગરને મળે છે? તેમાં આવશે એ હિન્દ મહાસાગરને. 17મું, નીચેના પૈકી કઈ નદી અંતસ્થ નદી છે? તેમાં આવશે સી આમુદરિયા. 18મો વિકલ્પ જોઈએ, આમુદરિયા અને સિદરિયા કયા સમુદ્રને મળે છે? તેમાં આવશે એ એરલ સમુદ્રને. 19મું, કયું સરોવર ખારા પાણીનું સરોવર છે? તેમાં આવશે એ પુલિકટ. 20મું જોઈએ, કયું સરોવર મીઠા પાણીનું સરોવર છે? તેમાં આવશે સી ફુલર સરોવર. અને 21મું, કયું પ્રાણી ઠંડા પ્રદેશનું પ્રાણી છે? તેમાં આવશે સી રેન્ડિયર. ત્યારબાદ 22મું, કયું પ્રાણી ગરમ પ્રદેશનું પ્રાણી છે? તેમાં આવશે એ ઘૂડખર. 23મું, કયું પ્રાણી પાલતુ પ્રાણી છે? તેમાં આવશે ડી ઊંટ. 24મું, યાક કયા પ્રદેશનું વિશિષ્ટ પ્રાણી છે? તેમાં આવશે બી ભૂટાનનું. 25મું, ખૈબર ઘાટ કયા પ્રદેશમાં આવેલું છે? તેમાં આવશે એ પાકિસ્તાનમાં. 26મું, કયો દેશ પૂર્વના મોતીના નામે ઓળખાય છે? તેમાં આવશે સી શ્રીલંકા. અને 27, અંગ્રેજો કયા દેશને વ્રજદાનુઓની વિહાર ભૂમિ તરીકે ઓળખતા હતા? તેમાં આવશે બી ભૂટાનને. અને 28, ભારત કયા પડોશી દેશમાંથી ખનિજ તેલની આયાત કરે છે? તેમાં આવશે સી મ્યાનમાર. ત્યારબાદ પ્રશ્ન બીજો જોઈએ, યોગ્ય શબ્દો કે અંકો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. તેમાં પહેલું છે કે એશિયાની નૈઋત્યમાં આફ્રિકા ખંડ આવેલો છે. બીજું, માઉન્ટ એવરેસ્ટ વિશ્વનું સૌથી ઊંચું પર્વત શિખર છે. ત્રીજું, તિબ્બતનો ઉચ્ચ પ્રદેશ દુનિયાનું છાપરું કહેવાય છે. ચોથું, ભારતમાં મોસીનરમ અને ચેરાપુંજીમાં એશિયાનો સૌથી વધુ વરસાદ પડે છે. 5મું, ઉનાળામાં એશિયામાં સૌથી વધુ ગરમી પાકિસ્તાનમાં જેકોબાબાદ શહેરમાં પડે છે. 6ઠું, મૃત સરોવરમાં ડૂબી જવાતું નથી. 7મું, દુનિયાની કુલ વસ્તીના અડધા ભાગની વસ્તી એશિયા ખંડમાં વસે છે. 8મું, એશિયા ખંડના મોસમી આબોહવા ધરાવતા દેશના લોકો ખોરાકમાં ઘઉં અને દૂધનો ઉપયોગ કરે છે. 19મું, પાકિસ્તાનની રાજધાની શહેર ઇસ્લામાબાદ છે. 10મું, પાકિસ્તાનનો સૌથી મહત્વનો પાક કપાસ છે. 11મું, સિંધુ નદીના પાણીથી પાકિસ્તાનમાં કૃષિ ક્રાંતિ થઈ છે. 12મું, બાંગ્લાદેશની રાજધાનીનું શહેર ઢાકા છે. 13મું, ઢાકા શણ ઉદ્યોગ માટે પ્રખ્યાત છે. 14મું, નેપાળની રાજધાનીનું શહેર કાઠમાંડુ છે. 15મું, નેપાળનો 40% વિસ્તાર જંગલોથી છવાયેલો રહે છે. 16મું, નેપાળની માત્ર 16% જમીન ખેતી લાયક છે. 17મું, ભૂતાન દેશને અંગ્રેજો ધ લેન્ડ ઓફ ટેન્ડર ડ્રેગન તરીકે ઓળખતા. 18મું, ભૂટાનના લોકો મોટા ભાગે બૌદ્ધ ધર્મ પાળે છે. 19મું, ભારત અને શ્રીલંકાની વચ્ચે પાલકની સામુદ્રિક અને મનારનો અખાત આવેલા છે. 20મું, શ્રીલંકાની સૌથી મોટી નદીનું નામ મહાવેલી ગંગા છે. 21મું, મ્યાનમારની રાજધાનીનું શહેર નિપડિયાઉ પિમાના છે. ત્રીજું જોઈએ જોડકું, તેમાં પહેલું છે પાકિસ્તાન, તેમાં આવશે ઇસ્લામાબાદ. બીજું બાંગ્લાદેશ, તેમાં આવશે પહેલું ઢાકા. ત્રીજું ભૂટાન, તેમાં આવશે થિમ્ફુ. અને ચોથું શ્રીલંકા, તેમાં આવશે કોલંબો. ત્યારબાદ પ્રશ્ન ચોથો જોઈએ, ખરા ખોટા. તેમાં પહેલું છે કે એશિયા ખંડ પૃથ્વીના દક્ષિણ ગોળાર્ધમાં આવેલો છે, આ વિધાન ખોટું છે. બીજું, ઉનાળામાં મધ્ય એશિયાનું તાપમાન ઊંચું રહે છે, આ વિધાન સાચું છે. ત્રીજું, શિયાળામાં અરબ સાગર પરથી વાતા પવનો વરસાદ લાવે છે, આ વિધાન ખોટું છે. ચોથું, ચેરાપુંજી ભારતના અસમ રાજ્યમાં આવેલું છે, આ વિધાન ખોટું છે. 5મું, જાપાની લોકો ચામડાના તંબુમાં રહે છે, આ વિધાન ખોટું છે. 6ઠું, હિમાલયના પ્રદેશમાં ઊંટનો ઉપયોગ માલવાહક માટે થાય છે, આ વિધાન ખોટું છે. 7મું, આરબ લોકો ઉનાળામાં ગરમ કપડાં પહેરે છે, આ વિધાન ખોટું છે. 8મું, બાંગ્લાદેશમાં ખૂબ ગીચ વસ્તી છે, આ વિધાન સાચું છે. 5મું, મને ઓળખી મારું નામ લખો, તેમાં પહેલું છે હું આફ્રિકા અને ગીરના જંગલોમાં રહું છું, સિંહ.
હું દરિયા કિનારાનું વૃક્ષ છું, નાળિયેરી. હું ખેતી માટે ઉપયોગી પશુ છું, બળદ. હું વિષુવવૃત્તીય પ્રદેશમાં થતો મુખ્ય વૃક્ષ છું, મોહોગની. હું મધ્ય હિમાલયમાં આવેલો દેશ છું, નેપાલ. છઠ્ઠું, હું એશિયાનું વિશાળ ઠંડુ રણ છું, ગોબી. સાતમું, હું રત્નદ્વીપ તરીકે ઓળખાઉં છું, શ્રીલંકા. આઠમું, હું પાકિસ્તાનની મુખ્ય નદી છું, સિંધુ. ત્યારબાદ સાતમો પ્રશ્ન, જોઈએ કે દુનિયાના રાજકીય નકશાનો અભ્યાસ કરી નીચેની વિગતો પૂર્ણ કરો. તેમાં જવાબ જોઈએ કે દુનિયાના ઓસ્ટ્રેલિયા, એન્ટાર્ક્ટિકા અને સંયુક્ત રૂપે ઉત્તર અમેરિકા, દક્ષિણ અમેરિકાના ખંડો દરિયાઈ સીમા ધરાવે છે. બીજું, નીચેના ખંડો એશિયાથી કઈ નદીમાં આવેલા છે તે કહો. તેમાં પહેલું ખંડ, પહેલું છે યુરોપ, તે એશિયાથી પશ્ચિમ વાયવ્યમાં આવેલા છે. બીજું આફ્રિકા, તે પશ્ચિમી નૈઋત્યમાં આવેલા છે. ત્રીજું ઓસ્ટ્રેલિયા, તે દક્ષિણ અગ્નિ દિશામાં આવેલા છે. ત્યારબાદ આઠમો પ્રશ્ન જોઈએ કે એશિયા ખંડની ત્રણ અજાયબીઓ જણાવો. પહેલું તાજમહેલ, બીજું ચીનની દિવાલ અને ત્રીજું બુર્જ ખલીફા. હવે આપણે પ્રશ્ન નવમું જોઈએ કે તમારા પાઠ્યપુસ્તકમાં પાના નંબર 114 પર અને નવની સ્કૂલ એટલાસમાં આપેલા એશિયાના પ્રાકૃતિક નકશાનો અભ્યાસ કરી નીચે દર્શાવેલા ક, ખ અને ગ કલમની માહિતી તૈયાર કરો. તેમાં કમાં રણ પ્રદેશો, ખમાં મેદાન પ્રદેશો અને ગમાં ઉચ્ચ પ્રદેશો. તો કમાં જોઈએ રણ પ્રદેશો, તેમાં પહેલું છે અરેબિયા, બીજું થાર, ગોબી, તાકલા મકાન અને કારાકુમ. હવે ખમાં જોઈએ મેદાન પ્રદેશોમાં સાઇબેરિયાનું મેદાન, ચીનનું વિશાળ મેદાન, ગંગાનું મેદાન, સિંધુનું મેદાન અને યુફેનિક ટેગ્રેનું મેદાન. ત્રીજું ગમાં જોઈએ ઉચ્ચ પ્રદેશોમાં તિબ્બત, દીર્ઘ ચીન, ભારત, ઈરાન અને પામીર. ત્યારબાદ દસમો પ્રશ્ન જોઈએ કે નીચેના પ્રશ્નના ઉત્તર એક બે વાક્યમાં લખો. તેમાં પહેલું છે કે એશિયા ખંડની ઉત્તરે, દક્ષિણે અને પૂર્વમાં ક્યાં ક્યાં મહાસાગરો આવેલા છે. તો તેમાં આપણે જોઈએ કે એશિયા ખંડની ઉત્તરે આર્કટિક, દક્ષિણે હિન્દ, પૂર્વમાં પેસિફિક મહાસાગર આવેલા છે. બીજું, આર્કટિક મહાસાગરને મળતી નદીઓના જળમાર્ગ તરીકે કેમ ઉપયોગી નથી. તેમાં જોઈએ આર્કટિક મહાસાગરને મળતી નદીઓ યુનેસ અને લીના વર્ષના મોટા ભાગ ઠંડીને લીધે જ ઝેલી રહેતી હોવાથી જળમાર્ગ તરીકે ઉપયોગી નથી. ત્રીજું, ક્યુ પર્વત શિખર વિશ્વમાં ઊંચું છે અને તેની ઊંચાઈ જણાવવું. તેમાં જોઈએ માઉન્ટ એવરેસ્ટ શિખર વિશ્વમાં સૌથી ઊંચું શિખર છે અને તેની ઊંચાઈ 8848 મીટર છે. ચોથું, માઉન્ટ એવરેસ્ટ કયા પર્વતમાં આવેલું છે. તેમાં જોઈએ માઉન્ટ એવરેસ્ટ હિમાલય પર્વતમાં આવેલું છે. પાંચમો પ્રશ્ન જોઈએ કે મૃત સરોવરમાં કેમ ડૂબી જવાતું નથી. તેમાં જોઈએ મૃત સરોવર દુનિયાનું સૌથી ખારું સરોવર છે અને તેના પાણીની ક્યારના સમુદ્રના પાણીથી આરત કરતાં 8 ગણી વધુ છે અને તેના લીધે તેનું પાણી ઘણું ભારે છે. તેની ઘનતા માનવ શરીરની ઘનતા કરતાં વધારે છે. પાણીમાં તેનાથી ઓછી ઘનતાવાળા પદાર્થો ડૂબતા નથી. આ નિયમના આધારે મૃત શરીરમાં ડૂબી જવાતું નથી. છઠ્ઠો પ્રશ્ન છે, એશિયા ખંડમાં સૌથી વધુ વરસાદ અને સૌથી ઓછા વરસાદ કયા ખંડમાં પડે છે. તેમાં જોઈએ કે એશિયામાં સૌથી વધુ વરસાદ ભારતના મેઘાલયમાં આવેલ સોનેરન અને ચેરાપુંજીમાં પડે છે અને સૌથી ઓછો વરસાદ મધ્ય અને પશ્ચિમ એશિયામાં આવેલા રણમાં પડે છે. ત્યારબાદ સાતમો પ્રશ્ન જોઈએ કે એશિયા ખંડમાં સૌથી વધારે ગરમી અને સૌથી વધારે ઠંડી ક્યાં પડે છે. તેમાં આવશે એશિયા ખંડમાં સૌથી વધારે ગરમી પાકિસ્તાનના જેકોકોબાદ શહેરમાં પડે છે અને સૌથી વધુ ઠંડી સાઇબેરિયાના વરખાન્સ્કામાં શહેરમાં પડે છે. આઠમું, એશિયાની મુખ્ય નદીઓના નામ જણાવો. તેમાં આવશે એશિયામાં મુખ્યત્વે ઓબ, યેનિસી, લીના, આમુર, હવાગ્રહો, યાંગેસ્કાંગ, સિંગપાક અને મેકોંગ, ઈરાવતી, બ્રહ્મપુત્ર, ગંગા, યમુના, સિંધુ વગેરે નદીઓ આવેલી છે. નવમો પ્રશ્ન છે, એશિયાના ખારા પાણીના સરોવરના નામ જણાવો. તેમાં આવશે એશિયામાં કાસ્પિયન સમુદ્ર, એરલ સમુદ્ર, મૃત સમુદ્ર તથા ભારતના સાંભર, ચેલકા, પુલિટ અને ભીમનાટ ખારા પાણીના સરોવરો છે. દસમો પ્રશ્ન, એશિયાના મીઠા પાણીના સરોવરોના નામ જણાવો. તેમાં આવશે એશિયાના બાયકલ અને અંગારા, કઝા, સાંતનું, બાલખાંસ, ચીનનું ટોંકિંગ, કોર્બેનિયાનું તોનતે સેપ તથા ભારતના હુલર, દલ અને ઢેબર મીઠા પાણીના સરોવરો છે. અગિયારમું, એશિયાના ઠંડા પ્રદેશના પ્રાણીઓના નામ. તેમાં જોઈએ કે ઠંડા પ્રદેશો મારેન્ડિયમ અને કૂતરા પાલતુ પ્રાણીઓ છે. સફેદ રીસ, વરવું, મર્કેટેન્ટ, સેબલ, સ્કેન,
રેકુન, બીવર અને કેરીબુ મુખ્ય જંગલી પ્રાણી છે. 12મું એશિયાના રણપ્રદેશોના પ્રાણીના નામ. તેમાં આવશે એશિયાના રણપ્રદેશમાં ઊંટ અને ખચ્ચર જેવા પ્રાણીઓ જોવા મળે છે. 13મું એશિયાના મુખ્ય પાલતુ પ્રાણીઓના નામ જણાવું. તેમાં આવશે ગાય, ભેંસ, બળદ, ઘેટા, બકરા, ઘોડા, ગધેડા અને યાક, એ બધા પાલતુ પ્રાણીઓ છે. 14મું એશિયા ખંડમાં ક્યાં ક્યાં જળચર પ્રાણીઓ જોવા મળે છે. તેમાં આવશે એશિયા ખંડમાં વિવિધ પ્રકારના માછલા, સીલ, વોલરસ અને વહેલ જેવા જળચર પ્રાણીઓ જોવા મળે છે. 15મું પશ્ચિમ એશિયાના લોકોનો મુખ્ય ખોરાક જણાવો. તેમાં આવશે પશ્ચિમ એશિયાના લોકો ઘઉં, માંસ, માછલા અને ખજૂરનો ઉપયોગ કરે છે. 16મું પૂર્વ અને દક્ષિણ એશિયાના લોકોનો મુખ્ય ખોરાક જણાવો. તેમાં પૂર્વ અને દક્ષિણ એશિયાના લોકોનો મુખ્ય ખોરાક ભાત, માછલી અને નાળિયેરના કોપરા છે. 17મું ભારતના પડોશી દેશોના નામ જણાવો. તેમાં આવશે પાકિસ્તાન, અફઘાનિસ્તાન, ચીન, નેપાળ, ભૂતાન, બાંગ્લાદેશ અને મ્યાનમાર. ભારતની જમીનની સીમા પર અડીને આવેલા દેશો છે, જ્યારે શ્રીલંકા અને માલદીવ ભારતીય ઉપખંડમાં આવેલા અન્ય પડોશી દેશો છે. 18મું અંગ્રેજો ભૂટાનને વ્રજદાનવોની વિહાર ભૂમિ તરીકે કેમ ઓળખે છે. તેમાં આવશે અંગ્રેજો ભૂટાનને વ્રજદાનવોની વિહાર ભૂમિ તરીકે ઓળખતા કારણ કે ચારે બાજુથી પહાડી ભૂપૃષ્ઠ આ દેશનો વિકાસ માટે અંતરાયરૂપ બનેલ છે.